કેટલું ભણ્યા તમે? 5 ધોરણ નપાસ. 5 ધોરણ. ગાયું બેવું રાખો છો? ગાયા ભેંસો 50 છે એમાં. 50 છે. અચ્છા, તો કેટલું કમાય બૈરું તમારું? અમારો બૈરો को जरा सबर करो बोला धक्का बुक्की नहीं करने का કમાય 20 લાખ રૂપિયા. એમાંથી 5 લાખ રૂપિયા નફો મળે. ના કોણ બૈરો ને ભાઈ તો વાપરે ઘણા ને બેન. એક દાડો જોઈએ થરાદ માં 2 લાખ ભાજી ના આવે ને.